Welcome friends. So in the last session we have discussed the provision relating to the one person company, in which we have completed the topic up to the eligibility to become a member and nominee કે જ્યાં આપણે જોયું હતું કે મેમ્બર્સ અને નોમિની બનવા માટેની શું એલિજિબિલિટી છે. જેમાં ફર્સ્ટ a person must be individual person, second he must be an Indian citizen and he must be a resident of India. તો અહીંયા સુધીનું આપણે એનું એલિજિબિલિટીના પોઈન્ટ ડિસ્કસ કરેલા છે. and now continue the same topic, and the next point given for the one person company is a death of a member. What will happen if the member of one person company will die? So what will be the legal effect? So in that case, where a natural person being a member in OPC becomes a member in another OPC because of he is nominee in the another company, that OPC, such person has to quit one of the OPC within a period of 180 days. Say for example, if a one person is a member of OPC and he is also the nominee in another company, તો આવું તો થઈ જ શકશે. જે લાસ્ટ લેક્ચરમાં આપણે ડિસ્કસ કરેલું છે કે વન પર્સન કેન બી અ નોમિની એન્ડ અ મેમ્બર ઇન એની વન કંપની. તો એક કંપનીમાં તમે મેમ્બર બની શકશો અને એક કંપનીમાં તમે નોમિની બની શકો. તો એકમાં તો ઓલરેડી તમે મેમ્બર છો જ. બીજી કંપની કે જ્યાં તમે નોમિની હતા, આ કંપનીમાં મેમ્બરની ડેથ થઈ જાય છે. સો નાવ ધ સિચ્યુએશન ઇઝ nominee will become the member in OPC. So now you are, means a person who is appointed as a nominee is a member in two OPC at a time. હા, આપણે એવું ડિસ્કસ કર્યું હતું કે કોઈ એક કંપનીમાં મેમ્બર અને કોઈ એક કંપનીમાં નોમિની બની શકાય. પણ તમે જે કંપનીમાં નોમિની છો આ કંપનીમાં મેમ્બરની ડેથ થઈ જાય તો હવે એ કંપનીમાં પણ તમે મેમ્બર બની જશો. તો ત્યાં આપણે કહીએ છીએ કે યુ આર ધ મેમ્બર ઓફ ટુ વન પર્સન કંપની એટ ધ સેમ પોઈન્ટ ઓફ ટાઈમ વિચ ઇઝ નોટ પરમિસેબલ. તો આ પરમિસેબલ નથી, તો આ બેમાંથી એક તો તમારે લેફ્ટ કરવું પડશે. તો આ બેમાંથી કોઈ પણ એક કંપનીને તમારે ક્વિટ કરવી પડશે, છોડવી પડશે. ઓકે, પણ હવે તમારે ડિસિઝન કેમ લેવું કે કઈ કંપની છોડવી? તમારી ઓરિજિનલ કંપની છોડી દેવી કે જેમાં તમે નોમિની થ્રુ નોમિની હતા અને મેમ્બર બનેલા છો, આ કંપની છે એને છોડી દેવી? તો એના માટે પણ તમને ટાઈમ આપેલો છે કે સચ પર્સન હેઝ ટુ ક્વિટ ફ્રોમ એની વન ઓફ ધ વન પર્સન કંપની વિધિન 180 ડેઝ. તો ડેથ થાય તમે મેમ્બર બનો છો ત્યારથી લઈ અને 180 ડેઝમાં યુ હેવ ટુ ડિસાઇડ ઇન વિચ કંપની યુ વોન્ટ ટુ કન્ટિન્યુ એન્ડ ઇન વિચ કંપની ફ્રોમ વિચ યુ વોન્ટ ટુ લીવ. તો આ એક કંપનીમાંથી તમારે ક્વિટ કરી દેવું પડશે. ટાઈમ લિમિટ એના માટે આપણને આપેલ છે વિધિન 180 ડેઝ. Clear? Next, restriction on the one person company. So there are certain restrictions, કારણ કે આપણે એને બેનિફિટ્સ આપીએ છીએ તો ઓબ્વિયસલી એના ઉપર રિસ્ટ્રિક્શન્સ પણ હોઈ શકે. સો ધ ફર્સ્ટ restriction, the one person company cannot be incorporated or converted into the section 8 company. So section 8 company is a company incorporated for the non-profit making object, જેને આપણે નેક્સ્ટ ટોપિકમાં ડિસ્કસ કરવાના છીએ. our next topic is the section 8 company. So one person company cannot be incorporated or converted into the section 8 company. This is the first restriction. Second, one person company cannot carry out the non-banking financial investment activities. NBFC કહી શકાય જેને non-banking financial companies, કે જે બેંક નથી પણ ફાઇનાન્શિયલ એક્ટિવિટીઝ કરતું હોય. જેમ કે આપણે કહીએ છીએ મુથુટ ફાઇનાન્સ છે, બજાજ ફાઇનાન્સ છે. These are the NBFCs. They are non-banking finance company. So one person company cannot carrying on the business of non-banking financial and investment activities, because one person company, the option, the concept is introduced for the promotion of the entrepreneur. તો આ કેસમાં ફાઇનાન્શિયલ એક્ટિવિટીઝ માટે આવી કોઈ પરમિશન અવેલેબલ નથી. નેક્સ્ટ, one person company cannot converted into voluntary into any kind of other company. કે ભાઈ વન પર્સન કંપનીમાંથી તમારે પ્રાઇવેટ લિમિટેડ અથવા તો પબ્લિક લિમિટેડમાં, હા સેક્શન 8માં તો કન્વર્ઝન જ નહીં થાય, પણ પ્રાઇવેટ કે પબ્લિકમાં કન્વર્ઝન કરવું હોય બરાબર, તો એવા કેસમાં વોલેન્ટરી કન્વર્ઝન કરવું હોય તો ત્યાં ટાઈમ લિમિટ આપેલી છે. યુ કેન નોટ કન્વર્ટ યોર ઓપીસી ઇન્ટુ અધર કાઇન્ડ ઓફ કંપની
within 2 years from the date of incorporation. તમારી કંપની ઇન્કોર્પોરેટ થાય એના 2 વર્ષ પછી હા તમે એનું કન્વર્ઝન કરી શકો ઇન્ટુ અ પબ્લિક કંપની ઓર ઇન્ટુ અ પ્રાઇવેટ કંપની, બટ બિફોર દેટ ધ કન્વર્ઝન ઓફ ધ 1% કંપની ઇઝ નોટ પરમિસેબલ. પણ આ શેની વાત કરીએ છીએ આપણે? વોલેન્ટરી. ઓકે, પણ હવે આપણે કહીએ છીએ કે અહીંયા એક કન્ડિશન્સ આપેલી છે આપણે કે if the paid up capital of 1% company exceed 50 lakhs rupees, up to 50 lakhs there is no issue. પણ જો તમારી કંપનીની પેડ અપ કેપિટલ જે 50 lakhs rupees કરતાં વધી જાય છે or its average annual turnover during the relevant period exceed rupees 2 crores, આ બેમાંથી કોઈ પણ એક કન્ડિશન ફૂલફિલ થાય. તમારી કંપનીની પેડ અપ કેપિટલ છે 50 lakhs કરતાં વધી જાય, હા તો આ કેસમાં ઓબ્વિયસલી તમારો બિઝનેસ વધારે છે, તમે પ્રોગ્રેસ કરેલી છે. સો ઇન દેટ કેસ યુ કેન નોટ બી અલાઉડ ટુ કન્ટિન્યુ એઝ અ 1% કંપની, and in that case you are required to convert your 1% company into a private limited or public limited company. Okay, your paid up capital is not increased, is not exceed rupees 50 lakh, but your average annual turnover ગણવાનું છે અહીંયા, means the average annual turnover of the immediately preceding 3 financial year, છેલ્લા 3 વર્ષના બરાબર જે કે તમારો એવરેજ પ્રોફિટ છે એની એ એવરેજ પ્રોફિટ છે 2 કરોડ કરતાં વધી જાય છે. હા તો આ કેસમાં પણ હવે છેલ્લા અમુક વર્ષોથી તમારો જે બિઝનેસ છે એનો પ્રોફિટ એવરેજ પ્રોફિટ છે 2 કરોડ કરતાં વધી જાય છે, તો ઓબ્વિયસલી અહીંયા પણ આપણે કહીએ છીએ કે એ નાવ you are not a small business entity, and in that case you are required to convert your 1% company into private limited or public limited. So it shall be converted even before the expiry of 2 years. પણ હવે આ કેસમાં આપણે કહીએ છીએ કે અહીંયા જો તમારું પેડ અપ કેપિટલ છે 2 વર્ષ પહેલાં જ 50 lakhsને ક્રોસ કરી જાય છે, કન્વર્ટ ઇટ વિધિન 6 months. સેકન્ડ ક્રાઇટેરિયા તમારું એવરેજ એન્યુઅલ ટર્નઓવર છે એ 2 crores કરતાં વધી જાય છે બિફોર ધ પીરિયડ ઓફ 2 years, then you have to convert your OPC even before the expiry of 2 years. So all these provisions are regarding the 1% company, in which we have discussed the meaning of 1% company, mode of incorporation, change in the nomination, eligibility to become a member and nominee, in what will be the legal effect in case of death of the member of 1% company, and last topic we have discussed is restriction on the 1% company. So that's all for the 1% company. And the last type of company that is given is non-profit company or section 8 company. Non-profit company or section 8 company. So these are the types of company as per the companies incorporated under the provision of the Contract Act. But here we are discussing these provisions separately because it contains the number of provisions relating to the 1% company and section 8 company. So we are discussing it at a separately. But these are the types of company of registered company, because 1% company is also registered under the Indian Contract Act, and section 8 company is also incorporated under the provision of Companies Act 2013. So first, object of the company, incorporation of this company must be non-profit making, because section 8 company is incorporated but not for the object of profit. So what should be the object of incorporation? So in section 8 it is given a company may be formed with the object to promote the commerce, arts, science. Commerce, arts, science ની વાત કરીએ means promotion of education, sports, education, research, social welfare, religion, charity, protection of the environment or any such other object. તો આવું કંઈક જોશો તો તમને એવું પણ યાદ આવશે કે આવું કંઈક આપણે જોયું હતું કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. પણ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે તો શું હતું કે તમારી બિઝનેસ એક્ટિવિટીની સાથે સાથે તમારે આ કરવાનું. પણ સેક્શન 8 કંપનીમાં તો આપણો ઓબ્જેક્ટ છે એ શું છે તો કે પ્રમોશન ઓફ ધ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, સ્પોર્ટ્સ, એજ્યુકેશન, રિસર્ચ, વેલફેર ઓફ ધ વેલફેર, એન્વાયરમેન્ટ, બરાબર, એને રિલેટેડ કાંઈ પણ આપણો ઓબ્જેક્ટ છે. તો હવે અહીંયા નોર્મલી એવું બનતું હોય છે કે દરેક કંપની જેનું આપણે જોયું હતું કે
કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીઝ હોય છે અને આ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીને ફૂલફિલ કરવા માટે મીન્સ કે એને 2% એના નેટ પ્રોફિટના યુટિલાઇઝ કરવાના છે. તો એ કન્ટ્રીબ્યુશન આપશે, ડોનેશન આપશે. કોને ડોનેશન આપશે? તો કે બીજી કોઈ પણ આવી કંપની કે જે NGOs હોય, નોન પ્રોફિટ મેકિંગ કંપનીઝ હોય, બરાબર. તો આવા કેસમાં નોર્મલી કંપનીઓ શું કરતી હોય છે, પોતાની જ એક કંપની બનાવશે કે જે કંપની છે એનો ઓબ્જેક્ટ છે શું હશે, નોન પ્રોફિટ. બરાબર. જેમ કે રિલાયન્સની વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, રિલાયન્સ જીઓ છે, આ બધી કંપનીઓ. તો સેમ વે એક સેક્શન 8 કંપની રિલાયન્સ ચલાવે છે, રિલાયન્સ ફાઉન્ડેશન. અને આ રિલાયન્સ ફાઉન્ડેશન છે એ શું કરે છે તો કે એજ્યુકેશનનું વર્ક કરે છે, સ્પોર્ટ્સને રિલેટેડ એક્ટિવિટીઝ કરે છે. તો આવા કેસમાં કંપનીનો ઓબ્જેક્ટ જે છે તો એ પ્રોફિટ સિવાયનો કોઈ પણ ઓબ્જેક્ટ હોય, હા, એવા કેસમાં તમે સેક્શન 8ની પ્રોવિઝન પ્રમાણે તમારી કંપની ઇન્કોર્પોરેટ કરી શકો. તો હવે જો નોર્મલી તો કંપની ઇન્કોર્પોરેટ કરવી હોય તો સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ કે ભાઈ એના મેમોરેન્ડમ આર્ટિકલ્સ એ પ્રિપેર કરીએ અને ત્યાર પછી ROCમાં સબમિટ કરાવીએ. પણ સેક્શન 8 કંપની માટે સૌથી પહેલાં શું કરવું પડશે તો યુ હેવ ટુ અપ્લાય ટુ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ ફોર અપ્રુવલ યોર ઓબ્જેક્ટ. તમારો ઓબ્જેક્ટ શું છે, પહેલાં તમારો ઓબ્જેક્ટ જેન્યુઅન લાગશે, હા, તો સેન્ટ્રલ ગવર્મેન્ટ છે તમને આના માટે ઓથોરિટી આપશે. બરાબર. ઓકે. તો હવે અહીંયા ફર્સ્ટ ઓબ્જેક્ટ આપણે ડિસ્કસ કરીએ છીએ. સેકન્ડ આપણે કહીએ છીએ પ્રોહિબિશન ઓન ધ એપ્લિકેશન ઓફ પ્રોફિટ. ઓબ્વિયસલી આપણે પ્રોફિટ અર્ન કરવાનો જ નથી. સેક્શન 8 કંપનીની આપણે વાત કરીએ છીએ તો અવર ઓબ્જેક્ટ ઇઝ નોટ અર્નિંગ ધ પ્રોફિટ, બટ સમહાવ કંઈ પણ તમે બિઝનેસ એક્ટિવિટીઝ કરો છો, બિઝનેસ એક્ટિવિટીઝ નહીં પણ ફાઇનાન્શિયલ એક્ટિવિટીઝ આપણે કરીએ છીએ, તો એમાંથી કાંઈ પણ ઇન્કમ જનરેટ થતી હોય તો પ્રોફિટ નથી જ કરવાનો એટલે નુકસાન જ કરવાનું એવું તો નથી. ચાલો, બાય ચાન્સ કોઈ કંપનીને પ્રોફિટ થાય છે તો કે આ પ્રોફિટને આપણે એઝ એ ડિવિડન્ડ મેમ્બર્સની વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ નહીં કરી શકીએ, એના ઉપર રિસ્ટ્રિક્શન છે. તો આ જ પ્રોફિટને આપણે યુટિલાઇઝ એના માટે કરશું ફોર ધ પ્રમોશન ઓફ અવર ઓબ્જેક્ટ. હજુ એજ્યુકેશનમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, હજુ રિસર્ચ માટે તમે ડોનેશન આપો, એને રિલેટેડ વર્ક કરો, હા, પણ તમને જે કંઈ બી પ્રોફિટ થાય છે આ પ્રોફિટને તમે એઝ અ ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુટ નહીં કરી શકો. નેક્સ્ટ, લાયસન્સ ફ્રોમ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ. સો ઇફ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇઝ સેટિસ્ફાઈડ અબાઉટ ધ ઓબ્જેક્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટને તમારો ઓબ્જેક્ટ છે જેન્યુઅન લાગશે, હા, તો એવા કેસમાં શું કરશે, ઇટ મે ઇસ્યુ ધ લાયસન્સ ટુ ધ કંપની to be registered as a limited company under this section without using the word limited or private limited. તો સેક્શન 8 કંપની છે કે એવા કેસમાં તમારે નોર્મલી તમને ખ્યાલ હશે કે કંપની ઇન્કોર્પોરેટ કરો તો નામમાં, બરાબર છે, ત્યાં આપણે કહીએ છીએ કે ભાઈ તમારી કંપનીનું જે નામ છે એમાં સફિક્સ મીન્સ નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ હોય તો એમાં પ્રાઇવેટ લિમિટેડ લખવું પડશે, પબ્લિક લિમિટેડ હોય તો એમાં લિમિટેડ લખવું પડશે, પબ્લિક લખવાની જરૂર નથી. અને 1% કંપની હોય તો એમાં OPC એવું લખવું પડશે. પણ સેક્શન 8 કંપનીમાં તમારે લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ લખવાની જરૂર નથી. સે ફોર એક્ઝામ્પલ જે અહીંયા મેં તમને વાત કરી છે રિલાયન્સ ફાઉન્ડેશન, સેમ ટાટા ફાઉન્ડેશન, ટાટા મેમોરિયલ ટ્રસ્ટ, બરાબર. તો આવી ઘણી બધી સેક્શન 8 કંપનીઝ, દરેક કંપનીઓ છે સેક્શન 8 કંપનીઝ ઇન્કોર્પોરેટ કરતી હોય છે. નેક્સ્ટ, સચ સેક્શન 8 કંપની એન્જોય ઓલ ધ પ્રિવિલેજીસ ઓફ ધ લિમિટેડ કંપની. હા, ઓબ્વિયસલી કંપનીઝ એક્ટમાં રજિસ્ટર્ડ કરીએ છીએ તો આ કેસમાં એની જે કંઈ બી લાયબિલિટીઝ છે, લાયબિલિટીઝ ઓફ ધ કંપની વિલ બી લિમિટેડ. A firm may be a member of section 8 company. This is the most important point. Normally આપણે કહીએ છીએ કે પાર્ટનરશિપ ફર્મ કેન નોટ બીકમ અ મેમ્બર ઇન અ કંપની, કારણ કે રજિસ્ટર ઓફ મેમ્બરમાં આપણે કોઈ વ્યક્તિનું નામ લખવાનું હોય તો રજિસ્ટર ઓફ મેમ્બરમાં જેનું નામ લખીએ એ વ્યક્તિ છે મેમ્બર ગણાય. અને પાર્ટનરશિપમાં આપણે કહીએ છીએ પાર્ટનરશિપ ફર્મ હેઝ નો સેપરેટ લીગલ એક્ઝિસ્ટન્સ. સો પાર્ટનરશિપ ફર્મ કેન નોટ બીકમ અ મેમ્બર ઇન ધ કંપની because name of the partnership firm cannot be enter into the register of member. But in case of section 8 company, a partnership firm may become a member in section 8 company. Next, alteration કરવું છે મેમોરેન્ડમમાં. તો મેમોરેન્ડમમાં અલ્ટરેશનમાં શું ઇન્ક્લુડ થઈ શકે, કદાચ તમારો ઓબ્જેક્ટ તમે ચેન્જ કરી શકો. તો સેન્ટ્રલ ગવર્મેન્ટે તમને જે ઓબ્જેક્ટ માટે પરમિશન આપેલી છે તો આ સિવાયના ઓબ્જેક્ટ ચેન્જ કરવા હોય તો ઓબ્વિયસલી સેન્ટ્રલ ગવર્મેન્ટની અપ્રુવલ વગર તો પોસિબલ નથી. તો એટલા માટે અહીંયા આપણને આપેલું છે નો અલ્ટરેશન ઓફ ધ મેમોરેન્ડમ ઓફ એસોસિએશન એન્ડ આર્ટિકલ્સ ઓફ એસોસિએશન વિધાઉટ કન્સેન્ટ ઓફ ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ. તો મેમોરેન્ડમમાં ચેન્જીસ કરવા છે, આર્ટિકલ્સમાં ચેન્જીસ કરવા છે, ઇન દેટ કેસ યુ આર રિક્વાયર્ડ ધ કન્સેન્ટ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ. નેક્સ્ટ,
કન્વર્ઝન ઇનટુ ધ અધર કાઇન્ડ ઓફ કંપની. ચાલો સેક્શન 8માંથી આ કંપનીને આપણે બીજી કોઈ પણ કંપનીમાં એ શું હોઈ શકે તો કે પ્રાઇવેટ લિમિટેડ કંપની ઓર પબ્લિક લિમિટેડ કંપની કે જે એક નોર્મલ કંપની તરીકે આપણે એનું કન્વર્ઝન કરવું છે. તો ત્યાં પહેલાં બાય પાસિંગ અ સ્પેશિયલ રિઝોલ્યુશન એટ અ જનરલ મિટિંગ. હા, ઓબ્વિયસલી કોઈ પણ કંપનીમાં ડિસિઝન્સ છે કેવી રીતે લેવાતા હોય છે? બાય પાસિંગ ધ રિઝોલ્યુશન. અને અહીંયા જે રિઝોલ્યુશન રિક્વાયર્ડ છે શું છે? સ્પેશિયલ રિઝોલ્યુશન, કે જે તમને લોકોને ખ્યાલ હશે. સ્પેશિયલ રિઝોલ્યુશન મીન્સ તો જે આપણે કહીએ છીએ કે 1/3 કરતાં વધારે વોટ્સ છે એ ફેવરમાં મળવા જોઈએ. એન્ડ આફ્ટર કમ્પ્લાઇંગ વિથ ધ કન્ડિશન પ્રિસ્ક્રાઇબ બાય ધ સેન્ટ્રલ ગવર્મેન્ટ. તો સેન્ટ્રલ ગવર્મેન્ટ જે કન્ડિશન રાખેલી છે આ કન્ડિશન અને સ્પેશિયલ રિઝોલ્યુશન હોય, હા, તો તમારી સેક્શન 8 કંપનીનું કન્વર્ઝન તમે બીજી કોઈ પણ ટાઈપની કંપનીમાં કરી શકો. નેક્સ્ટ, રિવોકેશન ઓફ ધ લાઇસન્સ. Central government has issued the license to the company for incorporation under section 8 company. The same way central government may withdraw the license issued to the company. So there are certain cases where central government may cancel the license of the company. So these cases are, if the central government may by order revoke the license in case of act of the company is contravening the provision of section 8. મીન્સ તમારો જે ઓબ્જેક્ટ છે આ સિવાયના ઓબ્જેક્ટ પ્રમાણે તમે બિઝનેસ કરતા હોય. સે ફોર એક્ઝામ્પલ, ઇફ એની કંપની ડિસ્ટ્રીબ્યુટ ધ ડિવિડન્ડ ટુ ઇટ્સ મેમ્બર, તો ઇટ ઇઝ અ contravention of section 8. Your company is doing the business activities instead of non-profit making activities, it is a contravention of section 8. Next, or it may be the activities of the company may be in contravention of the conditions of central government. Central government એ તમને જે કન્ડિશન ફૂલફિલ કરવાનું કીધું છે એ ફૂલફિલ નથી કરવા, તો ઓબ્વિયસલી સેન્ટ્રલ ગવર્મેન્ટ મે રિવોક ધ લાઇસન્સ, કેન્સલ ધ લાઇસન્સ. ઓર ધ એક્ટિવિટી ઓફ ધ કંપની ઇઝ ફ્રોડલન્ટ. ફ્રોડલન્ટ મીન્સ તમે ફ્રોડલન્ટ એક્ટિવિટીઝ કરો છો, સોશિયલ એક્ટિવિટીઝ, સોશિયલ સર્વિસીસના નામે તમે ફ્રોડ કરતા હોય, હા, તો ઓબ્વિયસલી આ કેસમાં પણ તમારું લાઇસન્સ છે કેન્સલ થઈ શકે. પેનલ્ટી. સો વેન ધ અફેર્સ ઓફ ધ કંપની વેર કન્ડક્ટેડ ફ્રોડલન્ટલી, તો ઓબ્વિયસલી ફ્રોડ કરો છો તો ત્યાં આપણે જોયું હતું કે ઇન ધીસ કેસ ધ કન્સેપ્ટ ઓફ લિફ્ટિંગ ધ કોર્પોરેટ વિલ બી એપ્લિકેબલ. તો આવા કેસમાં જે કંઈ પનિશમેન્ટ છે સેક્શન 447માં, કે ત્યાં આપણે કહીએ છીએ કે ઇમ્પ્રિઝન્ટમેન્ટ અપ ટુ 3 years, આ ઇમ્પ્રિઝન્ટમેન્ટની પનિશમેન્ટ છે એ થઈ શકે. કોને? તો કે એના મેમ્બર્સને, ડાયરેક્ટર્સને. ઓફિસર હુ ઇઝ ઇન ડિફોલ્ટ shall be punishable for action under section 447, and section 447 is applicable for the fraudulent act. And next and last point, the exemptions. Now section 8 કંપની ઇન્કોર્પોરેટ કરવાનો બેનિફિટ શું છે? શું કામ આપણે આવી અધરવાઇઝ આપણે નોર્મલ કંપની ઇન્કોર્પોરેટ કરી જ શકીએ ને, ભલે બિઝનેસ એક્ટિવિટીઝ નથી કરી. તો અહીંયા અમુક એક્ઝમ્પશન્સ તમને મળે છે, અને આ એક્ઝમ્પશન્સમાં ફર્સ્ટ, can call a general meeting by giving a clear 14 days notice instead of 21 days. નોર્મલ કેસમાં આપણે નોટિસ આપવી હોય જનરલ મિટિંગ માટે તો મિનિમમ ટાઈમ લિમિટ છે શું છે? તો કે 21 days ક્લિયર નોટિસ. બટ ઇન સેક્શન 8 કંપની યુ કેન કોલ એન્ડ હેલ્ડ ધ જનરલ મિટિંગ એટ ધ નોટિસ ઓફ 14 ક્લિયર ડેઝ ઇન્સ્ટેડ ઓફ 21 days. નોટ રિક્વાયર્ડ ટુ હેવ મિનિમમ ડાયરેક્ટર્સ, ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ. તો ડાયરેક્ટરને રિલેટેડ પણ અમુક પ્રોવિઝન્સ છે કે જે આગળ આપણે ડિસ્કસ કરશું. તો અહીંયા આપણને આવે છે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ છે એની જરૂર નથી, મિનિમમ ડાયરેક્ટર્સ અપોઇન્ટ કરવાની પણ સેક્શન 8 કંપનીને રિક્વાયરમેન્ટ નથી. અને લાસ્ટ, નોટ રિક્વાયર્ડ ટુ કોન્સ્ટિટ્યુટ અ સર્ટેન કમિટીઝ. જેમ કે આપણે એક ટોપિક જોયો તો CSR કમિટી, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી કમિટી. તો આવી કોઈ કમિટીઝ છે એ સેક્શન 8 કંપનીએ ઇન્કોર્પોરેટ કરવાની જરૂર નથી. ક્લિયર? સો this is the all provisions regarding the section 8 company or company with the non-profit making object. So that's all for today's session. Thank you.